અમારા પરિવારને ઓળખે માતા એવું મારા રામ તમારો ભાવ ને ભરોહન વિશ્વાસ છે રામ જોડે તપ આગા પાછું છે ભગવાન જોડે તપ ધરી માગણી કરી તમારા હાથ ઉપર ભગવાન જોડે રહીને પૂરું પાડી મામા મારા ઝાર મેળીના ભગવાન કમા ભાવના બરુહાવાળાની એ જેવું છું સાચું મારી વિશ્વા હોય તો કદાચ ભગવાન હોય તો કોઈ બનવાનું નથી સાચું મારી પણ રામ ઘરનું નહીં હોય ના તો હેરાન થતા છો સાચું મારી જરોગ મારા ભૂલેલા ના માર્ગે સરાઈ જઈ મારો પ્રભુ એવું કહે છે કે ભાઈ કોઈના ઊંડા નેડું કર્યું છે મારા ભગવાન જોડે તપ ધરીશ તમે મારું ધરજો હું રામનું ધરીશ તમે મારી પાસે માગશો તો હું ભગવાન જોડે માગ્યું મારી પાસે પડ્યું નહીં હોતું હું એ રામ જોડે માગીને તમારા હાથું લઈને આવતો સાચું મળે એટલે કોક વિશ્વાસ શ્રદ્ધા છે અને બીજી તમારી ભાવને ભક્તિની પેઢીનો ફોન છે રામ જોડે ઝઘડો મોડી કરે બે મા પાસે છોકરું ઓકડી લીધા વગર નથી રહેતું એમ હું ભગવાન જોડે જઈને મારા ભક્તની ભીડના ભાગું મારું જય સાહેબ મારા બેનને ઓળખજો ને બેનને ઓળખ્યું એનો કોઈ દાડો એની પેઢીએ જોડો નહીં આવે એની પેઢીને થાકડો નહીં આવે તમારા હાટું હવે માલ કથોડે લેતી હોય એનો ભરવો હોય પણ તમારા હાટું મોમે બાજવા તું કાલે હવારે તમે દૂધના હાકર પીતા હોય મને અમૃતના બદલે ઝેર પકડાવો સાચું અને મારું એથી ધોળ્યાનું પ્રમાણ નાલે મારું ધોળેનું સાચું મળે સવારે જય સાહેબ જય તારી એટલે વેળા પણ છે સમય આવશે જેને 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 વિશ્વાસ લઈ કહેતું છે એનું ભગવાન જોડે વહેલું મોડું દર નજીક ભગવાન જોડે ભેખ માંગી નમવું પાડું સવારે જય સાહેબ હું માતા બોલું છું અને આજે બોલતી આવી છું બોલે જાઉં છું કે બરોબર એવું મારા રામ કેસન કર્યા હું માતા એવું બોલી બજાર કરી છે જો મારે સમય આવે મોટા ફેરા કરવાની બાપુ એ ભક્તો મજા થાહે અને મારા ચહેર મેળી હું ઘણી મારી સેવા કરેલા આવનારને જે એના ઘરના જે સગવડ હોય ને હું નહીં કહેતો શીરા પૂરી ખવાય પાણીના ટેમે પાણી પાજો ચાના ટેમે ચા પાજો ખવડાય જો તમારા ઘરમાં જે દાદાઓનું હોય ખવડાવતું સાચું ભગવાન જોડે ફૂલ લઈને ઉભી રહીને હિસાબ ના મટાવું મારું બાપો જવાની જય હે અન ગજા ગા ફૂલ લઈ જાય ગજા આ કોલાની ભેડી ન હોધી નો ફૂલ મારું નામ બાપો જય શવાને જય હે કરજગમાં ગજા મારા ચહેર મેડીના ગજા વેણ પીડે છે અને મારો લેખ સાચો છે ભાઈ તો તમારો નાવડો જેનો તાજે છે તો મારો ગુરુ હલે બેઠા છે મેદારો તમારું અને મારા વેણનો ગુરુ રાખે વેણ ઉપર નહીં હેડો પોતાનું ભરવું પાડી બધા નાના મોટા બેઠા છે દરેકના હૃદયમાં અલગ બધાની વેદના એ વેદના રામ જોડે લઈને તમે મનમાં ઘટતા હો લખતા હો ભટતા હો ભગવાન જોડે લઈ જઈને એનું વાંચવું કરી છીકા મરે પાછી નવાનું મારું બરાબર વેણમાં મારો રામ કર્યા આ સવારે ફૂલ બનાવતું હોય ને ઓગણે બનાવીને નડારવી એનું વેણ નાખવું છે મારો શિલ્પો બનાવે સાચું ભાઈ ઓગણે ના બનાવે એવું કઈ બરાબર મારું માજુ મળતું હોય તમારું માજુ તમને મળતું હોય એવી ભગવાન જોડે શરત મળતી હું બોલ્યા બંદર ના બોલતો વેણ બોલજો દાદા એવું હું માતા બોલો છું
કે તમે મારી જોડે માગશો હું ભગવાન જોડે માગીશ તમારા હાથમાં આગા પાછી વેળા હશે વેળા વધી તમારી જેવી જેવી વેદનાઓ કરી છે એ વેદનાઓ કદાચ ભગવાન જોડે હરખી ગઈ ધર્મ રાજાના જોડે ઉભા રહેશે સતને અરજીઓ છે કદાચ સહી સિક્કા કરી પાછી વળતી નવો મારું નામ બાપો એ ભક્તો તમે જે મને રટણ કરો છો તમે મારી આગળ વિનંતી કરીને અરજી કરીને જો લાવા તાળો ઉઠી એટલે બરોડે કદાચ 4-5 નો સમાર થાય હું કદાચ દેવલોકમાં જઈશ અને અહીંયા ઇન્દ્રના રાજમાં જઈને કદાચ સભા ભરાણી છે ધર્મરાજા તોડ કરવા બેઠા છે અને તમારી અરજીઓ લઈ જાય હું ન્યારી ઉભી રહી સહી સિક્કા કરાઈ અને કદાચ સૂર્યની સાથે કદાચ રાજા કરણની વેળા બને કદાચ અહીંયા ભોણા પિયાલો જમીન લેતી અને કદાચ અસતની અરજીઓ છે તો પાછના કરી લાવો બાપો જવાની જય સાહેબ જય તારી જાઓ હું મારા ચહેર મેળીના રંગ બેસે છે દુનિયામાં ફરતી કદાચ ભક્તો મજા પડશે દરેકના દુઃખને રોકવું હોય હું મારા બેન તમારું દુઃખ તો કાલેથી મટી જાય મારું વેણ કદાચ ભવે ભૂખાઈ ગયેલો કોઈદારો વેરાઈ નહીં એટલે તમે મારા માટે કદાચ માં કરતા હો ને કદાચ પરોડિયાના 5 વાગે તમારી વેદના થતી હોય મારું જહર મેળી કદાચ પરોડિયાના 5 વાગે નોશે કે હાથ પીવા ના જેને મારી સુરતા લાજી છે જેને મારો વિશ્વાસ કર્યો છે સંત કર્યો છે ભક્તો કોઈ દાડો મેં નહીં પૂછ્યું ભાઈ આ નવ કરવું છે કે આવી કર્યા છે કે આનું જાદુગર છે એટલે મારા ભુવાના છોકરા નાના છે તે કદાચ આ ઉપા છે નાના થાય આવું કોઈ દાડો તમને ખરાબ કર્યા ભાઈ કોઈ દાડો નહીં એટલે બરાબર તમારો ભાવ હોય કદાચ ગમે એવું તમે ઉપડાવો ઉપાડીને અને દરિયાની ભેટ ના જાતી નું મારા રોમ કે છે હરી અને મારા મેળીના કદાચ વેણને વસન કદાચ ભગવાન પાર પાડતો હોય અને કદાચ મારા બોલના તોલ ખાતર મોન અમારા જેને રતન કરતો હોય હતર બને ને નડિયા કદાચ હોળ કરે મેળીને વેણાનું છે હોળ 18 રોમ લખવા આવતો સ્વભાવ છે કોઈ બોલતી દૂર લ્યા ભક્તો મારી તું